કેમ છો ખેડૂત મિત્રો? જે ખેડૂત મિત્ર 4510 ન્યુ હોલેન્ડ ટ્રેક્ટર લેવા માંગતા હોય તેમના માટે લઈને આવી ગયા છે। ટ્રેક્ટરના મોડલની વાત કરીએ ખેડૂત મિત્રો, 2014 મોડલ। ઓનરની વાત કરીએ ખેડૂત મિત્રો, ફર્સ્ટ ઓનર। ટ્રેક્ટર કંપની ફિટેડમાં રહેવાનું છે। ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં રહેવાનું છે। ટ્રેક્ટરના પાછળના ટાયરની વાત કરીએ ખેડૂત મિત્રો, રિમોટ તાજા ટાયર લાગેલા છે। ટ્રેક્ટર ખૂબ સારી કન્ડિશનમાં છે। જે પણ ખેડૂત મિત્ર લેવા માંગતા હોય તે અમારા પ્લોટની અવશ્યપણે મુલાકાત લે। ઉમિયા ઓટો કન્સલ્ટ, વિજાપુર હિંમતનગર હાઈવે। ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલો છે। વધુ માહિતી માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરો। લોન સુવિધા પણ ઉપલબ્ધ છે। આપ સૌ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો।